પરોઠા માટે મેં અહીંયા 2 કપ મોળી છાશ તૈયાર કરી છે. તો તેમાં મસાલા કરી લઈએ. અડધી ચમચી સફેદ મરી પાવડર ઉમેરીશું. મરી પાવડરથી છાશમાં ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. અડધી ચમચી સંચળ પાવડર, અડધી ચમચી શેકેલ જીરાનો પાવડર, સ્વાદ અનુસાર નિમક ઉમેરીને મસાલા છાશમાં સારી રીતના મિક્સ કરી લઈએ. તો હવે આપણે છાશને 2 ફ્લેવરવાળી બનાવીશું. એક ફોદીનો ફ્લેવર અને બીજી ધાણાભાજી ફ્લેવરવાળી. તો અહીંયા મેં ફ્રેશ ધાણાભાજી, ફ્રેશ ફોદીનો, મીઠા લીમડાના પાન અને આદુ તૈયાર કર્યા છે. તો તેને બારીક સમારી લઈએ અને આદુને છીણી લઈએ. તો ફોદીનો અને ધાણાભાજીને બારીક સમારી લીધા છે અને આદુને છીણી લીધું છે. છાશને આપણે 2 બાઉલમાં અડધી અડધી લઈ લઈએ, કારણ કે આપણે 2 અલગ ફ્લેવરવાળી બનાવવી છે ને એટલે. તો છાશનો વઘાર કરી લઈએ. તો વઘારિયામાં 1 ચમચી ઘી ગરમ મૂકીશું. ઘીથી વઘાર કરવાથી છાશનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. ઘી ગરમ થાય એટલે તેમાં અડધી ચમચી આખું જીરું નાખીને જીરાને ઘીમાં સારી રીતના મિક્સ કરી લઈએ. 2-3 મીઠા લીમડાના પાન નાખીશું અને અડધી ચમચી આદુનું છીણ નાખીને મિક્સ કરી લઈએ. તો ગેસની ફ્લેમ બંધ કરીને બારીક સમારેલા ફોદીનાના પાનને નાખીને સારી રીતના મિક્સ કરી લઈએ. ગેસની ફ્લેમ બંધ કરીને જ ફોદીનાના પાન નાખવાના, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો છાશનો વઘાર તૈયાર થઈ ગયો છે. તો તેને ઠંડો થવા રાખી દઈએ. વઘાર ઠંડો થઈ ગયો છે તો તેને છાશમાં નાખીશું. આ રીતના વઘાર કરવાથી છાશ ખૂબ જ સરસ ટેસ્ટી બને છે. સારી રીતના મિક્સ કરી લઈએ. તો તૈયાર છે આપણી એકદમ ટેસ્ટી ફુદીનાના ફ્લેવરવાળી છાશ. તો હવે આપણે બનાવીશું ધાણાભાજીની ફ્લેવરવાળી છાશ. વઘારિયામાં 1 ચમચી ઘી ગરમ મૂકીશું. ઘી ગરમ થાય એટલે તેમાં અડધી ચમચી જીરું નાખીને સારી રીતના મિક્સ કરી લઈએ. 2-3 મીઠા લીમડાના પાન નાખીશું અને અડધી ચમચી આદુનું છીણ નાખીને સારી રીતના મિક્સ કરી લઈએ. હવે ગેસની ફ્લેમ બંધ કરીને બારીક સમારેલા ધાણાભાજી નાખીને સારી રીતના મિક્સ કરી લઈએ. તો છાશનો વઘાર તૈયાર થઈ ગયો છે. તો તેને ઠંડો થવા રાખી દઈએ. વઘાર ઠંડો થઈ ગયો છે તો તેને છાશમાં નાખીશું. સારી રીતના મિક્સ કરી લઈએ. આપણી ધાણાભાજીની ફ્લેવરવાળી છાશ તૈયાર થઈ ગઈ છે. આ છાશ ઠંડી ઠંડી ખૂબ જ ટેસ્ટી લાગે છે. છાશને ઠંડી કરવા તમે ફ્રીજમાં પણ મૂકી શકો છો અથવા આઈસના ટુકડા પણ ઉમેરી શકો છો. તો આપણી બંને ફ્લેવરવાળી શિયાળા સ્પેશિયલ છાશ તૈયાર થઈ ગઈ છે. તો તેને આપણે સર્વિંગ ગ્લાસમાં સર્વ કરીશું.
એકદમ ટેસ્ટી અને ઠંડા ઠંડા જાંબુન શોર્ટ્સ બનાવવા માટે મેં અહીંયા 500 ગ્રામ જાંબુ લીધા છે. જાંબુ શોર્ટ્સ બનાવવા માટે જાંબુની આવા ફ્રેશ અને અંદરથી ગળ્યા હોય તેવા જાંબુની પસંદગી કરવાની. એટલે તમારે ખાંડ ઓછી વાપરવી, એટલે ચેક કરીને લેવાના. જાંબુને મેં ધોઈને તેને નિતારીને હવે પછી તેને આ રીતે ઠળિયા અને પલ્પને અલગ કરીશું. સાથે તેને સમારો ત્યારે ચેક કરતા જવાનું. ક્યારેક જાંબુ ખરાબ પણ નીકળે છે, એટલે ધ્યાન રાખીને સમારવા. તો આ રીતના બધા જાંબુમાંથી પલ્પ અલગ કરી લેશું. પલ્પ અલગ થઈ ગયો છે. આ પલ્પમાંથી તમારે જેટલા જાંબુન શોર્ટ્સ બનાવવા હોય તેટલો જ પલ્પ વાપરવો. બાકીનો બચે તેને એરટાઈટ ડબ્બામાં અથવા ઝીપલોક બેગમાં ભરીને તેને મહિનાઓ સુધી ફ્રીઝરમાં સ્ટોર કરી શકો છો. હવે આપણે 5 થી 6 જાંબુન શોર્ટ્સ બનાવવા માટે 250 ગ્રામ જેટલો પલ્પ છે તે મિક્સર જારમાં લઈશું. બાકીના પલ્પને ફ્રીઝરમાં સ્ટોર કરી દઈશું. સાથે તેમાં આપણે 3 ચમચી જેટલી ખાંડ ઉમેરીશું. 1 ચમચી સંચળ પાવડર અને 1 લીંબુનો રસ ઉમેરીશું. અહીંયા તમારે જાંબુ કેટલા ગળ્યા છે એ પ્રમાણે ખાંડ ઉમેરવી. તો ગળાશ અને ખટાશ જાંબુની વેરાયટી તમારી કેવી છે તે પ્રમાણે તમારે ઉમેરવાના છે. 1 કપથી થોડા ઓછા બરફના ટુકડા લઈશું અને 4 ચમચી જેટલું ઠંડુ પાણી ઉમેરીને એકદમ સ્મૂથ થાય ત્યાં સુધી તેને પીસી લેશું. તો તમે જોઈ શકો છો એકદમ સ્મૂથ પર્પલ જામુન શોર્ટ્સ તૈયાર છે. તો આવો થીક હોવો જરૂરી છે. તો તેને સર્વિંગ ગ્લાસમાં સર્વ કરીશું. હવે ગ્લાસને પહેલા પાણીવાળો કરીશું, પછી મીઠામાં તેને ડીપ કરીશું. એટલા માટે મેં પીસવામાં મીઠું નથી ઉમેર્યું. આ રીતે મીઠું ગ્લાસની કિનારીએથી જાંબુન શોર્ટ્સમાં આવશે તો બહુ ટેસ્ટી એવો લાગશે. બહુ વધારે પડતું મીઠું નથી લેવાનું, માત્ર કિનારી પર થોડું થોડું લગાવવાનું. હવે ઠંડો ઠંડો જાંબુન શોર્ટ્સ બનાવ્યો છે તે ઉપર સુધી ભરી દઈશું. તો તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ જાંબુન શોર્ટ્સ તૈયાર છે. માત્ર 5 મિનિટમાં બનીને તૈયાર થઈ જશે. અને જાંબુનો પલ્પ તમારે સ્ટોર કરેલો હશે તો માત્ર 1 મિનિટમાં બનીને તૈયાર થઈ જશે. તેને ફુદીનાના પાનથી સજાવીશું. ઘરમાં બાળકોથી લઈને મોટાને બહુ જ ભાવશે, તો તમે જરૂર એક વખત ટ્રાય કરજો. તો સારું ખાઓ, ખુશ રહો. આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ માટે મેં અહીંયા ઓરિયો બિસ્કિટ ક્રીમવાળા લીધા છે. તો હવે મિક્સર જાર લેશું અને તેમાં ઓરિયો બિસ્કિટનો ફાઇન પાવડર તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો એકદમ સરસ ઓરિયો બિસ્કિટનું ફાઇન પાવડર તૈયાર થઈ ગયું છે. તેમાંથી આપણે 1 ચમચી પાવડર એક બાઉલમાં અલગ લઈ લઈશું. તેનો આપણે છેલ્લે ગાર્નિશમાં ઉપયોગ કરીશું અને સાથે શેક એકદમ સરસ થીક પણ થશે. હવે મિક્સર જારમાં 1 કપ દૂધ નાખીશું. દૂધને મેં ગરમ કરીને ઠંડુ કરી લીધું છે. 2 ચમચી વેનીલા આઈસ્ક્રીમ નાખીશું. 1 ચમચી ચોકલેટ સિરપ નાખીશું. 4 આઈસના ટુકડા નાખીને ઓરિયો મિલ્કશેક તૈયાર કરી લેશું. ત્યાં આપણે
શેક સર્વ કરવા માટે ગ્લાસને ગાર્નિશ કરી લઈશું. તો બધી બાજુ ચોકલેટ સિરપ લગાવી દઈશું. આ રીતના લગાવીશું. તો તૈયાર છે એકદમ સુપર ટેસ્ટી ઓરિયો મિલ્કશેક. તો તેને આપણે સર્વિંગ ગ્લાસમાં સર્વ કરીશું. ઉપરથી આપણે બિસ્કિટનો જે પાવડર રાખ્યો હતો તેનાથી ગાર્નિશ કરી લઈએ. તો આ દેખાવમાં ખૂબ જ સુંદર લાગે છે અને સાથે તેનો ટેસ્ટ પણ લાજવાબ આવે છે અને સાથે શેકની થિકનેસ પણ સરસ આવી જશે. ઉપરથી એક ઓરિયો બિસ્કિટ રાખીશું. તો આપણું મજેદાર ટેસ્ટી ઓરિયો મિલ્કશેક ઘરે ખૂબ જ આસાનીથી બનીને તૈયાર થઈ ગયું છે. તો જરૂર એક વખત ટ્રાય કરજો અને તમારા બાળકોને પીવડાવજો, જેથી કરીને બાળકો ખુશ ખુશ થઈ જશે. સૌથી પહેલા સુપર હેલ્ધી સુપર ટેસ્ટી ચીકુ મિલ્કશેક બનાવવા માટે મેં અહીંયા પાકેલા 5 ચીકુ તૈયાર કર્યા છે. તેને ધોઈને સાફ કરી લીધા છે. તો હવે આપણે તેની છાલ ઉતારી લઈશું. આ રીતના આપણે બધા ચીકુની છાલ ઉતારી લઈશું. છાલ સરસ રીતના ઉતારી લીધી છે. હવે તેના નાના નાના ટુકડામાં સમારી લઈશું અને અંદર જે બીનો અને સફેદ ભાગ હોય છે તેને આપણે કાઢી લઈશું. આ રીતના જે સફેદ ભાગ હોય તેને કાઢી લઈશું. તો આ રીતના આપણે બધા ચીકુને સમારી લઈશું. આ ચીકુ શેક તમે શિયાળાની ઠંડીમાં પીશો તો પણ તમને શરદી નહીં થાય તેવું હેલ્ધી ટેસ્ટી બનશે. બધા ચીકુને સમારીને તૈયાર કરી લીધા છે. હવે લેશું મિક્સર જાર. તેમાં સમારેલા ચીકુના પીસને લેશું. તેમાં 1 કપ દૂધ ઉમેરીશું. આપણે 2 કપ શેક બનાવવું છે તો 1 કપ દૂધ લઈશું. તેમાં 1 ચમચી અળસીનો પાવડર ઉમેરીશું. જો તમારી પાસે પાવડર ના હોય તો તમે આખી અળસી પણ ઉમેરી શકો છો. અળસી આપણા હેલ્થ માટે ખૂબ જ ફાયદાકારક છે. જો અનુકૂળ હોય તો જરૂર અળસી ઉમેરજો અને ના હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. અળસી પાવડર ઉમેરવાથી ચીકુ શેકના ટેસ્ટમાં કોઈ જ ફરક પડશે નહીં. સાથે આપણે 4 ખજૂરને બીનો ભાગ કાઢીને તેના ટુકડાને ઉમેરીશું. જો તમારે વધારે ખજૂર ઉમેરવો હોય તો તમે વધારે પણ ઉમેરી શકો છો અને બિલકુલ ના ઉમેરવો હોય તો તેને સ્કીપ પણ કરી શકો છો. પણ હું અહીંયા ગળપણ માટે ખાંડ કે કશું ઉમેરવાની નથી, કારણ કે ચીકુ પણ ગળ્યા હોય છે અને ખજૂર પણ ગળ્યો જ હોય છે. જો તમારે ખજૂર ના ઉમેરવો હોય તો તમે ખાંડ ઉમેરી શકો છો. 2 ગ્લાસ માટે આ માપ ચીકુ અને ખજૂરનું પરફેક્ટ છે. ખજૂર ઉમેરવાથી આમ ચીકુ મિલ્કશેક તમે શિયાળાની ઠંડીમાં પીશો તો પણ તમને શરદી થવાની કોઈ શક્યતા નથી. ચીકુ મિલ્કશેકને વધારે હેલ્ધી બનાવવા માટે આપણે 5 બદામ અને 5 કાજુના ટુકડાને ઉમેરીશું. કાજુ બદામ નાખવા બિલકુલ ઓપ્શનલ છે. જો તમારે વધારે હેલ્ધી ટેસ્ટી બનાવવું હોય તો ઉમેરવાના અને થોડા ઓછા ઉમેરવા હોય તો ઓછા પણ ઉમેરી શકો છો. ચીકુ શેકને વધારે ફ્લેવરફુલ બનાવવા માટે આપણે 2 ચપટી ઇલાયચી પાવડર ઉમેરીશું. ઇલાયચી પાવડર ઉમેરવાથી ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. હવે આપણે તેને પીસી લઈએ.
તો તમે જોઈ શકો છો આપણું એકદમ હેલ્ધી ચીકુ મિલ્કશેક તૈયાર થઈ ગયું છે. તેની થિકનેસ આવી રાખવાની હોય છે. પણ જો તમારે આમાં વધારે ચીકુનું પ્રમાણ રાખવું હોય તો તમે વધારે પણ રાખી શકો છો, અને દૂધનું પ્રમાણ વધારે રાખવું હોય તો દૂધનું પ્રમાણ પણ વધારે રાખી શકો છો. તો તૈયાર છે આપણું હેલ્ધી ચીકુ મિલ્કશેક. તો તેને સર્વિંગ ગ્લાસમાં સર્વ કરીશું. જો તમારે ચીકુ શેકને ઠંડુ પીવું હોય તો બરફના ટુકડા આમાં ઉમેરી દેજો. ઉપરથી કાજુ બદામની કતરણથી ગાર્નિશ કરીશું. કાજુ બદામની કતરણ તમે શેક પીશો એટલે મોઢામાં આવશે તો તેનો ટેસ્ટ મજેદાર આવશે. બાળકોથી લઈને વડીલો સુધી બધાને ભાવે તેવું અને બધા જ માટે હેલ્ધી પણ છે. જો તમારા ઘરમાં 6 મહિનાનું બાળક હોય તો તેને પણ પીવડાવી શકો તેવું બનશે. તો સારું ખાઓ, ખુશ રહો. આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.